હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ખાવાની મજા પડી જાય એવા મમરાના લાડુ બનાવવાની રેસીપી. આ લાડુ કિડ્સના તો ફેવરેટ હોય છે. ફક્ત 5 જ મિનિટમાં બજારમાં મળે એના કરતાં ચોખ્ખા અને સસ્તા ઘરે બનીને તૈયાર થઈ જાય છે. તો પરફેક્ટ માપ અને ગોળનો પાયો બનાવતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બધી જ ટિપ્સ સાથે ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ જ ફ્રી છે. સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો અને તેમાં ઓલ સિલેક્ટ કરજો જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મમરાના લાડુ બનાવવા માટે આપણે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો અહીંયા મેં એક બાઉલમાં 3 કપ મમરા લીધા છે. મમરા ક્રન્ચી હોવા જોઈએ. જો ના હોય તો આપણે મમરાને શેકી લઈશું. ત્યારબાદ આપણે 3/4 કપ જેટલું ગોળ લીધો છે. તો પરફેક્ટ માપ છે આનું. તમે કોઈ પણ વાડકીનું માપ સેટ કરી શકો છો. 3 વાડકી મમરાની સામે તમે 1 વાડકી અથવા તો 3/4 વાડકી ગોળ લઈ શકો છો. તો હવે આપણે મમરાને શેકી લઈશું. તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકી મીડિયમ ફ્લેમ રાખી આપણે મમરાને 2 થી 3 મિનિટ સુધી કન્ટિન્યુઅસ હલાવીને શેકી લેવાના છે. મમરા તળિયેથી બેસી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. બે થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો મમરાને આપણે હાથથી આ રીતે પ્રેસ કરીએ તો એકદમ સરસ ભૂકો થઈ જાય છે. એનો મતલબ આપણા મમરા એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. મમરાને આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. એ જ પેનમાં આપણે ગોળનો પાયો બનાવીશું. તેના માટે પેનને ફરીથી આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું અને આપણે ગેસની ફ્લેમને લો રાખવાની છે. ત્યારબાદ આપણે તેમાં ગોળને ઉમેરી દઈશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે માટે હું થોડું પાણી ઉમેરીશ. બિકોઝ જો આપણે ડાયરેક્ટલી ગોળને શેકશું તો ગોળનો કલર ચેન્જ થઈ જશે અને ખૂબ જ ડાર્ક થઈ જશે તો લાડુ કાળા બનશે. માટે હું 2 ચમચી જેટલું પાણી ઉમેર્યું છું. જો તમે સફેદ ગોળ લેતા હોવ તો પાણી ઉમેરવાની બિલકુલ પણ જરૂર નથી. બિકોઝ એ તમે જ્યારે એને ગોળ પીગળશે તો એનું જે કલર છે એકદમ પરફેક્ટ આવી જશે. પણ અહીંયા દેશી ગોળ છે તો જેમ જેમ ગોળ શેકાશે એમ એનો કલર ચેન્જ થશે ને વધારે ડાર્ક થઈ જશે. તો એ ના થાય એના માટે મેં જસ્ટ 2 ટેબલ સ્પૂન પાણી એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો આપણો ગોળ પીગળી ગયો છે અને સાઇડ્સમાં બબલ પણ આવવા લાગ્યા છે. જો તમારે વધારે ક્રિસ્પી લાડુ જોઈતા હોય તો ગોળને તમારે વધારે શેકાવા દેવાનો અને જો ઓછા ક્રિસ્પી જોઈતા હોય તો ગોળને શેકાવા દેવાનો પણ એટલો બધો વધારે નહીં. રાઈટ. તો 1 થી 1.5 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણો ગોળ એકદમ સરસ લાઇટ અને ફ્લફી થઈ ગયો છે. આ સ્ટેજ એકદમ પરફેક્ટ છે મમરાના લાડુ બનાવવા માટે. સ્ટીલ તમારે ચેક કરવું હોય તો એક બાઉલમાં પાણી લઈ થોડો ગોળ ઉમેરવો અને ઠંડો થઈ જાય તમે એને ગોળ વાળો તો એ ગોળ સર્કલમાં શેપમાં આવી જાય. એનો મતલબ કે તમારો ગોળ એકદમ પરફેક્ટ છે, ગોળનો પાયો એકદમ પરફેક્ટ છે. ત્યારબાદ આપણે 1 ટેબલ સ્પૂન ઘી ઉમેરી બરોબર મિક્સ કરશું અને ગેસની ફ્લેમને બંધ કરી મમરાને ઉમેરી ફટાફટ બધા જ મમરા સાથે ગોળને મિક્સ કરી દેવાના છે. આ જે પ્રોસિજર છે એ થોડી ફાસ્ટ કરવાની છે. બધા જ મમરા ગોળમાં એકદમ સરસ કોટ થઈ જવા જોઈએ એટલે માટે આપણે કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે અને બરોબર મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય ત્યારબાદ જો તમને ગોળની પાઇપ થોડી લૂઝ લાગતી હોય તો તમે ગેસની ફ્લેમ ચાલુ કરી ફરીથી એને અડધી મિનિટ સુધી આ રીતે મિક્સ કરી લેવું અથવા તો થોડા મમરા તમારે એડ કરી દેવા. રાઈટ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મમરાના લાડુ માટેનું મિશ્રણ તૈયાર છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. તો એકદમ પરફેક્ટ આપણા મમરા લાડુ બનાવવા માટેનું મિશ્રણ તૈયાર છે. આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે ફટાફટ લાડુ બનાવીશું. તેના માટે હાથ આપણે પાણીવાળા કરીશું અને તમારે જે પણ સાઇઝનો લાડવો બનાવવો હોય એટલું પોર્શન લઈ અને એકદમ સરસ
આપણે હાથ વડે ગોળ ગોળ લાડવો બનાવી લઈશું. એકદમ સરસ આપણો લાડવો બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કલર પણ એકદમ પરફેક્ટ છે. જો મેં તમને આગળ જણાવી એ ટિપ્સ ધ્યાનમાં રાખશો તો તમારા લાડવા પણ એકદમ સરસ આવા જ ગોળ ગોળ અને એકદમ ક્રિસ્પી ક્રન્ચી બનશે. સાંભળ્યો ને અવાજ? તો તમારા લાડવા પણ આવા એકદમ સરસ બનશે. તો એવી જ રીતે આપણે બધા જ લાડવા વાળીને તૈયાર કરી લઈશું. તો છે ને એકદમ સરળ રીત મમરાના લાડુ બનાવવાની. તમે પણ એકવાર આ રીતે મમરાના લાડુ ઘરે જરૂરથી બનાવજો અને કેવા બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. અને હા, આ રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.